कार्य विनंती करवा माटे लोन पेटे रुपया 10 करोड़ जे खान मंडळीओ नबड़ी छे इथेनॉल सरकारे उमेरो करवानी जे रजा आपी छे एना लीधे खान मंडळीओ जो पुनर्जीवित थाय तो अर्थतंत्र में सारो फाड़ो आपी सके ए हेतु थी आ करवामां आव्युं छे। जल प्रभाग ने माटे 5,339 करोड़ की जोगवाई राज्य की जीवादोरी सामन सरदार सरोवर योजना काम महद अंशे पूर्ण थता 69 लाख हेक्टर विस्तार में सिंचाई सुविधा उपलब्ध थी समग्र राज्य ने जल सुरक्षा कवच मेल है। पर ड्रॉप मोर क्रॉप सिद्धांत ने ध्यान लई जल संशोधना असरकारक वपराश मेटे राज्य सरकार कार्यरत है। सौराष्ट्र विस्तार में सौनी योजना 1371 किलोमीटर लंबाईना 24 पैकेजना कामगिरी पूर्ण थेल छे। ज्यारे 1150 किलोमीटर पाइपलाइनना 7 पैकेजना कामों प्रगति हेठ छे। आ कामगिरी थी 53 जलाशयों 130 जेटला तळावो अने 800 करता वधु चेकडेमों में माँ नर्मदाना पावन नीर वहेड़ा आवेल छे। राजकोट सुरेन्द्रनगर बोटाद मोरबी जामनगर भावनगर जेवा शहरों ने पीवानुं पाणी पूरी पाड़ता जलाशयों ने नर्मदाना पाणीथी भरता आ शहरोनी पाणीनी समस्यानो महद अंशे उकेल आवेल छे। आ योजना माटे जोगवाई रुपया 710 करोड़। माननीय अध्यक्ष महोदया आपश्रीनी पण वारंवारनी रजूआत अमारा सांसद विनोदभाई चावड़ा अने त्याना बधा धारासभ्योनी रजूआत ने अनुलक्षीने माननीय मुख्यमंत्री सीए जे अगत्यनो निर्णय लीधो के कच्छ विस्तार में नर्मदाना पूरना वधारा 1,00,000 मिलियन एकर फीट पाणी थी सिंचाई सुविधाओं आयोज माटे 4,369 करोड़ योजना ने मंजूरी आपवामां आवेल छे। आ योजनाना प्रथम तबक्का में कच्छ जिल्लाना 6 तालुकाना अंदाजे 1,14,000 हेक्टर विस्तार ने सिंचाई नो लाभ मळशे। आ योजना माटे जोगवाई रुपया 272 करोड़। कच्छ में आगामी 5 वर्ष में रुपया 350 करोड़ खर्चे मोटा चेकडेमो पाणी संग्रह माटेनी हाइड्रोलिक स्ट्रक्चरो तबक्कावार बनावानो आयोजन छे। आ कामगिरी माटे रुपया 65 करोड़। साबरमती नदी पर 200 करोड़ खर्चे हाथ धरवामां आवी रहेल हीरपुरा अने वलासणा बेरेज माटे जोगवाई रुपीस 35 करोड़। धरोई बंद परिक्षेत्र ने विश्वकक्षाना प्रवासन स्थल बनावा अने आत्रधाम तरीके विकसावा रुपया 200 करोड़ आयोजन हेठ बेरेज बनावा माटेनी जोगवाई रुपीस 30 करोड़। खास करीने कपड़वंच कठलाल मेहदावाद महुदा गड़तेश्वर बालासिनोर लुणावाड़ा बायड वगैरह तालुका में आगामी 5 वर्ष में रुपया 200 करोड़ किमतनी रीचार्ज वेल पानीना स्रोतों साथ नेटवर्किंग तलावों की कैपेसिटी वधारवी कामगिरी तबक्कावाई करवानो आयोजन छे। आ माटे जोगवाई 14 करोड़। अमारा माननीय मंत्री श्री अर्जुनभाई नी खास आ रजूआत ने वडोदरा जिल्लाना सावली तालुका में सिंचाई सुविधा माटे रिचार्जिंग माटे 308 करोड़ पोईचा वियरनी कामगिरी माटे जोगवाई 15 करोड़। दक्षिण गुजरात में पार नार तान अंबिका दमणगंगा वगैरह नदियों पर मोटा चेकडेमो बेरेजो वियर 500 करोड़ खर्चे आगामी 5 वर्ष में तबक्कावार बनावानो आयोजन छे। आ माटे कामगिरी रुपया 94 करोड़। पानम जलाशय आधारित वांकड़ी गाम पासेथी सतरामपुर तालुकाना गामोना तळावो भरवा माटे रुपया 133 करोड़ उद्वहन सिंचाई योजना अंतर्गत 23 गामों ने लाभ आपवा माटे जोगवाई रुपया 35 करोड़। नवसारी जिल्लाना गणदेवी तालुकाना गामों ने सिंचाईना लाभ आपवा बिल्लीमोरा नगरपालिका अने आजूबाजूना गामों ने पीवानुं पाणी उपलब्ध करावा दरियाई खाड़ा स्वती अटकाववा भूगर्भ जल ने रिचार्ज करवा रुपया 250 करोड़ वागरेज रिचार्ज योजना आयोजन अमरा धारासभ्यश्रीओ अने मंत्री श्री नरेश भाई पीयूष भाई नी आ रजूआत ने आम ध्यान
पूर्णा नदी पर विराड कस्बा गाम पासे टाइडल रेग्युलेटर बांधकाम माटे रुपया 250 करोड़नी आयोजन आ माटे अमारा सांसद नवसारी श्री सी आर पाटिल साहेब अने घणा बधानी जे रजूआत हती तेनो आ वखते अमल करवामां आव्यो छे। ભાડભૂત બેરેજ નર્મદા નદી પર 5,322 કરોડના ખર્ચે મીઠા પાણીનું સરોવર બનાવવાની મહત્વાકાંક્ષા ભાડભૂત બેરેજ ભાડભૂત બેરેજ યોજનાનું કામ ચાલુ છે। આ યોજના માટે જોગવાઈ રૂપિયા 1,240 કરોડ। નર્મદા યોજના માટે જોગવાઈ રૂપિયા 6,090 કરોડ। સરદાર સરોવર ડેમનું બાંધકામ વર્ષ 2017માં પૂર્ણ થયેલ છે। આ યોજનાનો પાણીનો સિંચાઈ જળ વિદ્યુત ઉત્પાદન પીવાના પાણી અને ઔદ્યોગિક વપરાશ માટે ઉપયોગ કરવામાં આવશે। આગામી વર્ષે કચ્છ બ્રાન્ચ કેનાલ અને તેના આનુષંગિક નેટવર્કનું કામ પૂર્ણ કરી માંડવી તાલુકા સુધી નર્મદાના નીર પહોંચાડવાનું આયોજન કરવામાં આવેલ છે। તદઉપરાંત ઉત્તર ગુજરાત નર્મદા યોજનાની હયાત કેનોલના સુદઢીકરણ અને સૌરાષ્ટ્રમાં મિસિંગ લિંક પૂર્ણ કરવા માટે વિશેષ આયોજન કરવામાં આવેલ છે। ગુજરાતે સૂક્ષ્મ સિંચાઈના ક્ષેત્રે પહેલ કરી નોંધપાત્ર પ્રગતિ કરેલ છે। છેલ્લા 2 દશકામાં અંદાજે 21 લાખ હેક્ટર વિસ્તારમાં સૂક્ષ્મ પિયત પદ્ધતિ સ્થાપિત કરી 13 લાખ ખેડૂતોને લાભ આપવામાં આવેલ છે। આગામી વર્ષમાં વધુ 1 લાખ હેક્ટરમાં આ યોજનાનો વ્યાપ વધારવા માટે જોગવાઈ રૂપિયા 500 કરોડ। પાણી જીવનનો અગત્યનો ભાગ છે। પાણી પુરવઠામાં પ્રભાગ માટે રૂપિયા 5,451 કરોડની જોગવાઈ। ગ્રામીણ અને શહેરી વિસ્તારોમાં સલામત અને પર્યાપ્ત પીવાનું પાણી આપવા રાજ્યવ્યાપી પાણી પુરવઠાનું નિર્માણ કરવામાં આવેલ છે। તેનાથી 238 શહેરો અને 14,000થી વધુ ગામોને જોડવામાં આવેલ છે। માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ અમલમાં મૂકેલ નલ સે જલ યોજના દ્વારા 93%થી વધુ ઘરોમાં નળ જોડાણની સિદ્ધિ મેળવેલ છે। આવનારા સમયમાં બાકી રહેલા ઘરોને પીવાનું પાણી પહોંચાડી 100% સિદ્ધિ મેળવવામાં સરકાર કૃતસંકલ્પ છે। માનનીય અધ્યક્ષ મહોદય, જલ જીવન મિશન અંતર્ગત હર ઘર જલ યોજના દ્વારા દરેક ઘરને પીવાનું શુદ્ધ પાણી પૂરું પાડનાર કેન્દ્ર સરકારના 2,500 કરોડ અને રાજ્ય સરકારના 3,040 કરોડ સહિત કુલ 5,540 કરોડનું આયોજન છે। આદિજાતિ વિસ્તારના 6,627 ગામ ફળિયાને પીવાના પાણીની સુવિધા આપવા પ્રગતિ હેઠળની 6,653 કરોડની જૂથ પાણી પુરવઠા યોજના હેઠળના 123 કામો માટે જોગવાઈ રૂપિયા 709 કરોડ। સૌરાષ્ટ્ર વિસ્તારમાં પીવાના પાણીની વ્યવસ્થા સુદ્રઢ કરવા નાવડા બોટાદ ગઢડા ચાવંડ અને બુધેલથી બોરડા સુધીની 143 કિલોમીટર બલ્ક પાઇપલાઇનના અંદાજિત રૂપિયા 1,020 કરોડના કામો પ્રગતિ હેઠળ છે, જે માટે જોગવાઈ રૂપિયા 310 કરોડ। માનનીય અધ્યક્ષ મહોદયા, ભાવનગર ગીર સોમનાથ અમરેલી બોટાદ જૂનાગઢ રાજકોટ અને પોરબંદર જિલ્લાઓની પાણી પૂરું પાડવા ઢાંકીથી નાવડા સુધીની 97 કિલોમીટર 500 MLD ક્ષમતાની નવી બલ્ક પાઇપલાઇનનું આયોજન છે, જેની અંદાજિત કિંમત રૂપિયા 1,044 કરોડ છે। આ માટે જોગવાઈ રૂપિયા 500 કરોડ। સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાખાના કિનારાના છેવાડાના ગામોમાં જળ સલામતી પ્રદાન કરવા માટે 4 જુદી જુદી જગ્યાએ 27 કરોડ લિટર ક્ષમતાના ડિસેલિનેશન પ્લાન્ટ સ્થાપવાના કામો માટે જોગવાઈ રૂપિયા 400 કરોડ। આપણે અત્યારે જ કોરોના મહામારી સામે લડીને બેઠા થઈ રહ્યા છે ત્યારે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ માટે રૂપિયા 12,240 કરોડની જોગવાઈ। સામાજિક અને આર્થિક વિકાસ તેમજ સ્વસ્થ અને સુખી વ્યક્તિ માટે આરોગ્ય એક પ્રાથમિક જરૂરિયાત છે।
प्राथमिक सेवाओंथी माँडी गंभीर रोगों किस्सा में लोग ने सहलाई थी गुणवत्तायुक्त आरोग्य सेवा मिली रहे सरकार की प्राथमिकता है। जाहिर आरोग्य परिवार अने तबीबी सेवाओं किशोरी तेमज महिलाओं ने मासिक धर्म अंगे जागृति लावा एमने अने सेनेटरी पेड विनामूल्य उपलब्ध करावा जोगवाई 45 करोड़। किशोरीओ में आयन तत्वनी उणपना कारणे एनीमियानु प्रमाण जोवा मळे छे। आवनार समय में मातृत्व धारण करनार आ किशोरी में हेमोग्लोबिननु मॉनिटरिंग करवा तेमज आयन तत्वनी उणप दूर करवा तेमज आयन सुक्रोजना इंजेक्शन आपवानी योजना में समावेश करवा माटे जोगवाई रुपया 5 करोड़। बाळकोने सघन पोषण आपवा बाल अमृत पोषण योजना हेठळ जोगवाई रुपया 20 करोड़। नवजात शिशु अने माता ने घर सुधी पहुँचाड़वा माटे नवा खिलखिलाट 90 वाहनों उपलब्ध करवा माटे जोगवाई रुपया 5 करोड़। प्रधानमंत्री जन आरोग्य योजना मुख्यमंत्री अमृतन मा योजना में राज्यना 80 लाख करता वधु कुटुंबों ने 5 लाख सुधीनी मफत तबीबी सारवार माटे आवरी लेवायेल छे। आ योजना माटे जोगवाई रुपया 1556 करोड़। सिंगरवा अमदावाद अने डीसा बनासकांठानी पेटा जिल्लानी कक्षानी हॉस्पिटल अपग्रेड करी जिल्ला कक्षानी हॉस्पिटल बनावा माटे 36 करोड़ना आयोजन पैकी जोगवाई रुपया 8 करोड़। वापी में 100 बेडनी नवी सब डिस्ट्रिक्ट हॉस्पिटल बनावामां आवशे। ऊंझा सब डिस्ट्रिक्ट हॉस्पिटल ने अपग्रेड करी 100 बेडनी हॉस्पिटल बनावामां आवशे। दुर्गम विस्तार में आरोग्य सेवाओं पहुँचाड़वा माटे मोटरसाइकल आधारित 50 मोबाइल हेल्थ यूनिट शुरू करवानी जोगवाई रुपया 2 करोड़। माननीय अध्यक्ष महोदय, तबीबी शिक्षण अने संशोधन क्षेत्र वधु व्याप वधारी वधु डॉक्टर्स उपलब्ध थाय ते माटे राज्य में 31 कॉलेज कार्यरत छे, जेमां 5700 MBBS नी अने 2000 PG नी सीटों उपलब्ध छे। हाल बीजी 5 मेडिकल कॉलेजों शुरू करवानुं कार्य प्रगति हेठळ छे। आ उपरांत बोटाद जामखंभाळिया अने वेळावल खाते नवी मेडिकल कॉलेज शुरू करवामां आवशे। माननीय अध्यक्षश्री माननीय नरेन्द्रभाईना दूरंदेशी नेतृत्वना कारणे राज्य में 2001 10 मेडिकल कॉलेजों अने 1275 सीटों हती, जे वधीने 31 कॉलेजों अने 7700 सीटों थयेल छे। राज्य में खानगी मेडिकल कॉलेजों ने प्रोत्साहन आपवा हेल्थ नीति जाहिर करेल छे, जेमा 100 करोड़ सुधीनी सहायनी जोगवाई छे। राज्य में कॉलेजों अने सीटों की संख्या वधे ते माटे सरकार सतत प्रयत्नशील छे। माननीय अध्यक्ष श्री, दर्दी ने तमाम सुविधा मिली रहे ते माटे SSG हॉस्पिटलनुं आधुनिकीकरण करी तेमां स्पाइन किडनी अने आँखोना रोगनी घनिष्ठ सारवार मळे ते माटे 200 करोड़ना आयोजन थक पैकी जोगवाई 30 करोड़। ऋषिकेशभाई सांभळो छो ने? દર્દીઓને હૃદય રોગ સંબંધિત દરેકે દરેક જિલ્લો તાલુકો બધાને આવરી લીધેલા છે। દર્દીઓના હૃદય રોગ સંબંધિત બીમારીઓની સારવાર અર્થે અનસુયા ગ્રાઉન્ડ વડોદરા ખાતે અત્યાધુનિક કાર્ડિયક કેથ લેબ અને હોસ્પિટલની સુવિધા માટે રૂપિયા 150 કરોડના આયોજન પૈકી જોગવાઈ 23 કરોડ। વડોદરાની પણ આ ઘણા વખતથી માંગણી હતી, એમ્સ રાજકોટ ગયા પછીની આ માંગણી એ લોકોની સંતોષાય છે। સિવિલ હોસ્પિટલ અમદાવાદમાં 900 બેડની સુવિધા સાથે નવીકરણ માટે 450 કરોડની થકી જોગવાઈ રૂપિયા 68 કરોડ। સુરત સિવિલ હોસ્પિટલમાં નવી ઓપીડી બિલ્ડિંગ તેમજ હયાત સુવિધાઓના વિસ્તૃતીકરણ માટે 150 કરોડના આયોજન પૈકી જોગવાઈ રૂપિયા 23 કરોડ। 5 સામૂહિક આરોગ્ય કેન્દ્રોને પેટા જિલ્લા કક્ષાની હોસ્પિટલમાં અપગ્રેડ કરવા 100 કરોડના આયોજન પૈકી 10 કરોડ। PDU રાજકોટ ખાતે 500 પથારીની ક્ષમતા ધરાવતી મેટર્નિટી અને ચાઇલ્ડ હોસ્પિટલના બાંધકામ માટે જોગવાઈ 14 કરોડ। તબીબી શિક્ષણ અને સંશોધન માટે
મેડિકલ યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવશે. સુરેન્દ્રનગર ખાતે આયુર્વેદિક કોલેજ શરૂ કરવાનું આયોજન છે, જેના માટે જોગવાઈ 12 કરોડ. નવસારી જિલ્લાના બિલીમોરા ખાતે સરકારી આયુર્વેદિક હોસ્પિટલના નવા મકાનના બાંધકામ માટે જોગવાઈ 1 કરોડ. મહિલા અને બાળ વિકાસ વિભાગ માટે કુલ 4,976 કરોડની જોગવાઈ. માનનીય અધ્યક્ષ મહોદયા, મહિલાઓ અને બાળકોના આરોગ્ય અને પોષણની જરૂરિયાતને ધ્યાને રાખીને સરકારે આંગણવાડી તેમજ અન્ય પાયાને સ્પર્શતી યોજનાઓ અમલમાં મૂકેલ છે. આ યોજનાઓ દ્વારા તેમના જીવનચક્રના બધા તબક્કાઓ ઉપર ભાર મૂકી સંતુલિત શારીરિક અને માનસિક વિકાસ સુનિશ્ચિત કરવાની સરકારની નેમ છે. આ વર્ગની મહત્તા જોતાં હું ગત વર્ષની સરખામણીએ વિભાગની જોગવાઈમાં 42% જેટલો ધરખમ 42% જેટલો ધરખમ વધારો ગૃહ સમક્ષ રજૂ કરું છું. સગર્ભા ધાત્રી માતા અને બાળકોને પોષણક્ષમ આહાર મળી રહે તે માટે સુપોષિત માતા સ્વસ્થ બાળ યોજના હેઠળ કુટુંબને 1,000 દિવસ સુધી દર મહિને 1 કિલો તુવર દાળ, 2 કિલો ચોખા અને 1 કિલો ખાદ્ય તેલ વિનામૂલ્યે આપવા માટે આગામી વર્ષ માટે જોગવાઈ ₹811 કરોડ. ગંગા સ્વરૂપા બહેનોને મદદરૂપ થવા સરકારે આર્થિક સહાય આપવા માટેના ધોરણો ઉદાર કર્યા છે, જેથી 3 વર્ષમાં આ યોજના હેઠળ બહેનોની સંખ્યા 1.5 લાખથી વધી 11 લાખ સુધી પહોંચી છે. આ યોજના અંતર્ગત સહાય આપવા જોગવાઈ ₹917 કરોડ. આદિજાતિ વિસ્તારના 10 તાલુકાઓમાં સગર્ભ માતાઓને પૂરક પોષણ આપતી પોષણ સુધા યોજના અમલમાં છે. આ યોજનાનો વ્યાપ વધારી આદિવાસી વસ્તીનું બાહુલ્ય ધરાવતા 72 તાલુકાઓમાં આ યોજના વિસ્તારવાની અને પ્રતિ વ્યક્તિ થતા ખર્ચમાં 50% વધારો કરવાની હું જાહેરાત કરું છું. આ યોજના માટે જોગવાઈ ₹118 કરોડ. અન્ન પુરવઠા, અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતોના વિભાગ માટે કુલ ₹1,526 કરોડની જોગવાઈ. કોરોનાની ગંભીર મહામારીથી ઉત્પન્ન થયેલી આકરી પરિસ્થિતિમાં માનનીય વડાપ્રધાન શ્રી દ્વારા શરૂ કરાયેલ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના થકી રાજ્યના તમામ એનએફએસએ લાભાર્થીઓને કુટુંબોને વધુ 28 લાખ ટન અન્ન વિનામૂલ્યે પૂરું પાડવાનું ભગીરથ કાર્ય સરકારે કર્યું છે. ગત વર્ષની સરખામણીએ વિભાગની જોગવાઈમાં 24% જેટલો માપતર વધારો કરી હું ગૃહ સમક્ષ રજૂ કરું છું. જાહેર વિતરણ વ્યવસ્થા અંતર્ગત એનએફએસએ હેઠળ નોંધાયેલ પરિવારોના ભોજનમાં પ્રોટીનનું પ્રમાણ વધારવા તુવર દાળ વિતરણ કરવાની યોજના સરકારે શરૂ કરેલ છે. તુવર દાળ ઉપર પ્રતિ કિલો ₹20ની રાહત આપવામાં આવતી હતી, જેના કારણે બજાર ભાવમાં થતા વધારાને કારણે લાભાર્થીઓને મંડાણ ભાવમાં ફેરફાર જોવા મળતો હતો. સબસિડીની રકમ ₹40થી વધારી આ યોજના હેઠળ 50 પ્રતિ કિલોના ફિક્સ ભાવે તુવર દાળ પૂરી પાડવાનું નક્કી કરવામાં આવેલ છે. આ વધારાની સબસિડી સાથે આ યોજના માટે જોગવાઈ ₹225 કરોડ. તંદુરસ્તી માટે સૂક્ષ્મ પોષક તત્વોના સમાવેશ રોજિંદા જીવનમાં ભોજનમાં થાય તે જરૂરી છે. રાજ્યમાં હાલના જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ સિંગલ ફોર્ટિફાઈડ આયોડિન મીઠું આપવામાં આવે છે. હવે આયોડિન ઉપરાંત આયન ફોર્ટિફિકેશન કરવામાં આવશે. ડબલ ફોર્ટિફાઈડ મીઠું તમામ 70 લાખ એનએફએસએ પરિવારોને દર માસે ફક્ત 1 રૂપિયાના ભાવે આપવામાં આવશે, જે માટે જોગવાઈ ₹76 કરોડ. 50 વિકાસશીલ તાલુકાઓમાં આવેલ એનએફએસએ લાભાર્થીઓના ભોજનમાં કઠોળનો વપરાશ વધારવા માટે દર માસે કુટુંબ દીઠ તુવર દાળ ઉપરાંત 1 કિલો ચણાનું વિતરણ ₹30 પ્રતિ કિલોના ફિક્સ ભાવે કરવા માટે જોગવાઈ ₹50 કરોડ.
શિક્ષણ એ કોઈ પણ સમાજ માટે અગત્યનું પરિબળ છે. શિક્ષણ વિભાગ માટે કુલ રૂપિયા 34,884 કરોડની જોગવાઈ. વિદ્યાધનમ સર્વધનમ પ્રધાનમ, વિદ્યા સર્વે ધનોમાં મુખ્ય છે. આપણી સંસ્કૃતિની જ્ઞાનની ઉપાસનાને વરેલી છે. માળખાગત તેમજ ગુણવત્તાલક્ષી પ્રયોગો દ્વારા શિક્ષણ સ્તરને ઉચ્ચ કક્ષાએ લઈ જવા અમારી સરકાર કટિબદ્ધ છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના દૂરંદેશી માર્ગદર્શન હેઠળ બાળકો અને યુવાનોના સશક્તિકરણ માટે નવી શિક્ષણ નીતિ ઘડવામાં આવેલ છે. આ નીતિમાં સંશોધન અને ઇનોવેશન, કૌશલ્ય નિર્માણ અને રોજગારી પર ભાર મૂકવામાં આવેલ છે. પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ મિશન સ્કૂલ ઓફ એક્સિલન્સ યોજના હેઠળ રાજ્યની જુદી જુદી શાળાઓમાં માળખાકીય સગવડો તેમજ શિક્ષણની પદ્ધતિઓ સુધારવા માટે જોગવાઈ રૂપિયા 1188 કરોડ. પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં જર્જરિત ઓરડાઓ તેમજ નવા ઓરડાઓના નિર્માણ માટેનું સઘન અભિયાન સરકારે હાથ ધર્યું છે. હાલમાં 2,500 ઓરડાનું કામ પ્રગતિ હેઠળ છે અને આગામી વર્ષે 10,000 નવા ઓરડાઓના નિર્માણનો લક્ષ્યાંક રાખેલ છે. આ માટે જોગવાઈ ₹937 કરોડ. માનનીય શિક્ષણમંત્રી જીતુભાઈને પણ આ ટાઈમે અભિનંદન આપું છું. આઝાદીના અમૃત મહોત્સવના અવસરે ગુજરાત રાજ્યના પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ નિવાસી ધોરણે આપી શકે તે માટે 50 જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ સામાજિક ભાગીદારીના ધોરણે શરૂ કરી 1,00,000 વિદ્યાર્થીઓને શિક્ષણ આપવાનું નક્કી કરેલ છે. આ યોજના અંતર્ગત આગામી વર્ષે જોગવાઈ ₹90 કરોડ. સૈનિક સ્કૂલ બાલાચડી જામનગરને નવતર સુવિધાઓથી સુસજ્જ બનાવવા માટે તેમાં રાજ્યની સરકારી શાળાઓને ભણતા બાળકોનો પણ પ્રવેશ મેળવે તે માટે તેમને શિક્ષણ અને અન્ય તમામ સુવિધાઓ વિનામૂલ્યે આપવા માટે જોગવાઈ ₹28 કરોડ. દૂધ સંજીવની યોજનાનો વ્યાપ વધારી જાંબુઘોડા અને મોરવા હડપ તાલુકાનો સમાવેશ કરવામાં આવશે. અંદાજે 50,00,000 બાળકોને મધ્યાહન ભોજન યોજના, અન્નસંગમ યોજના, દૂધ સંજીવની યોજના અને સુખડી યોજનાનો લાભ આપવા માટે જોગવાઈ ₹1,068 કરોડ. રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ અંતર્ગત રાજ્યમાં ખાનગી શાળાઓમાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓ માટે જોગવાઈ ₹629 કરોડ. છેવાડાના તથા અંતરિયાળ વિસ્તારોમાં 245 કસ્તુરબા ગાંધી વિદ્યાલયમાં અભ્યાસ કરતી 27,000 જેટલી બાળાઓ માટે મફત રહેવા તથા ભોજનની વ્યવસ્થા માટે જોગવાઈ ₹122 કરોડ. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ માટેની બોર્ડની અંદાજે 10,00,000 વિદ્યાર્થિનીઓ તથા તમામ દિવ્યાંગ વિદ્યાર્થીઓની પરીક્ષા ફી માફી માટે જોગવાઈ ₹37 કરોડ. શાળાઓમાં અભ્યાસ કરતા દિવ્યાંગ બાળકો માટે થેરેપીની સગવડ વિકસાવવા તેમજ વિશિષ્ટ જરૂરિયાતવાળા બાળકોને સાધન સહાય આપવા માટે જોગવાઈ ₹21 કરોડ. ભારત સરકાર દ્વારા સંચાલિત સૈનિક શાળાઓ જેવી જ રક્ષાશક્તિ શાળાઓ રાજ્ય સરકાર દ્વારા સામાજિક ભાગીદારીથી શરૂ કરવા જોગવાઈ ₹5 કરોડ. સંસ્કૃત સાધના યોજના અંતર્ગત હયાત સંસ્કૃત ગુરુકુળોમાં શૈક્ષણિક પ્રવૃત્તિઓ માટે જોગવાઈ ₹8 કરોડ. વડનગર ખાતે પ્રેરણા કેન્દ્ર શરૂ કરવા માટે જોગવાઈ ₹2 કરોડ. ઉચ્ચ શિક્ષણ અને ટેકનિકલ શિક્ષણ મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના અંતર્ગત ઉચ્ચ કક્ષાના શિક્ષણ અને અભ્યાસક્રમોમાં વિદ્યાર્થીઓને ટ્યુશન ફી અને હોસ્ટેલ તથા ભોજન ખર્ચમાં શિષ્યવૃત્તિ સહાય પૂરી પાડવા માટે જોગવાઈ ₹350 કરોડ. માઇન્ડ ટુ માર્કેટના કોન્સેપ્ટથી વિદ્યાર્થીઓને ઇનોવેશન અને ઉદ્યોગ સાહસિકતા માટે પ્રેરિત કરવા સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ ઇનોવેશન પોલિસી 2.0 અંતર્ગત 1,000 ઉચ્ચ શિક્ષણની સંસ્થાઓ અને 10,000 શાળાઓમાં અંદાજે 50,00,000 વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે 5 વર્ષ માટે ₹300 કરોડનું આયોજન કરવામાં આવેલ છે. આગામી વર્ષ માટે જોગવાઈ
₹60 કરોડ. નમો ટેબ્લેટ યોજના અંતર્ગત 3 લાખ જેટલા વિદ્યાર્થીઓને ટેબ્લેટ આપવા જોગવાઈ ₹200 કરોડ. લિંબાયત સુરત, જસદણ રાજકોટ, બગસરા અમરેલી, પાલીતાણા ભાવનગર, વરાછા સુરત, સતરામપુર મહીસાગર ખાતે નવી સરકારી કોલેજો શરૂ કરવામાં આવશે. આદિજાતિ વિસ્તારોના કાછલ, સુરત, ડેડિયાપાડા, નર્મદા અને ખેરગામ નવસારી ખાતે હયાત કોલેજોમાં વિજ્ઞાન પ્રવાહ શરૂ કરવામાં આવશે. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ માટે કુલ 4782 કરોડની જોગવાઈ. અનુસૂચિત જાતિ, વિકસતી જાતિ, વિચરતી અને વિમુક્ત જાતિ, લઘુમતીઓ, આર્થિક રીતે પછાત વર્ગ તેમજ દિવ્યાંગો, વૃદ્ધો અને નિરાધારોના સશક્તિકરણની સર્વાંગી વિકાસ અને સામાજિક સુરક્ષા પૂરી પાડવા માટે વિવિધ કલ્યાણકારી યોજનાઓ સરકાર અમલ કરી રહી છે. આ યોજનાઓમાં લાભાર્થીઓને મળનાર રકમમાં વધારો કરી વધુ સારી રીતે સહાયભૂત થવા સરકારે નિર્ણય કરેલ છે. માનનીય અધ્યક્ષ મહોદયા, નિરાધારભૂત પેન્શન યોજનાના 60 થી 80 વર્ષના લાભાર્થીઓને હાલ ₹750 માસિક પેન્શન આપવામાં આવે છે, જેમાં 250નો વધારો કરી 1000 માસિક પેન્શન આપવામાં આવશે. 80 વર્ષ ઉપરના લાભાર્થીઓને હાલ 1000 માસિક પેન્શન આપવામાં આવે છે, જેમાં 250નો વધારો કરી 1250 માસિક પેન્શન આપવામાં આવશે, જેનો લાભ આશરે 11 લાખ લાભાર્થીઓને મળશે. આ યોજના માટે જોગવાઈ ₹977 કરોડ. રાષ્ટ્રીય દિવ્યાંગ પેન્શન યોજના અને સંત સુરદાસ દિવ્યાંગ પેન્શન યોજનામાં લાભાર્થીઓને હાલ ₹600 માસિક પેન્શન આપવામાં આવે છે, જેમાં ₹400નો વધારો કરી 1000 માસિક પેન્શન આપવામાં આવે છે. આ યોજના માટે જોગવાઈ ₹35 કરોડ. પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા અનુસૂચિત જાતિ, વિકસતી જાતિ, લઘુમતી અને આર્થિક રીતે પછાત વર્ગના અંદાજે 36 લાખ વિદ્યાર્થીઓને ગણવેશ સહાય આપવા માટે હાલ ₹600 આપવામાં આવે છે, જેમાં ₹300નો વધારો કરી ગણવેશ સહાય ₹900 આપવામાં આવશે. આ યોજના માટે જોગવાઈ ₹374 કરોડ. અનુસૂચિત જાતિ, વિકસતી જાતિ, ગ્રાન્ટી નેટ છાત્રાલય અને આશ્રમ શાળામાં રહેતા અંદાજે 1 લાખ વિદ્યાર્થીઓને નિભાવ ભથ્થા પેટે માસિક રકમ ₹1500 આપવામાં આવે છે, જેમાં ₹660નો વધારો કરીને માસિક રકમ 2160 આપવા માટે જોગવાઈ ₹288 કરોડ. માનનીય અધ્યક્ષશ્રી ડૉક્ટર સવિતા આંબેડકર આંતરનાતીય લગ્ન સહાય યોજનામાં હાલની સહાય ₹1 લાખ આપવામાં આવે છે, જેમાં ₹1,50,000નો વધારો કરી ₹2,50,000 સહાય આપવામાં આવશે, જે માટે જોગવાઈ ₹15 કરોડ. ગ્રાન્ટ ઇન છાત્રાલયોનું ભાડું વિદ્યાર્થી દીઠ ગ્રામ્ય વિસ્તારમાં માસિક 50થી વધારી ₹100, નગરપાલિકા વિસ્તારમાં માસિક 70થી વધારી ₹140 અને મહાનગરપાલિકા વિસ્તારમાં માસિક ₹90થી વધારી ₹180 કરવામાં આવશે. વિકસતી જાતિની ડે સ્કોલર અને હોસ્ટેલર માટે આપતી પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિમાં 600થી વધારીને 200 સુધીનો વધારો કરવામાં આવશે. અનુસૂચિત જાતિ અને વિકસતી જાતિના એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓ માટેની સાધન ખરીદવા માટે ₹5,000ની સહાય આપવામાં આવે છે, જેમાં ₹3,000નો વધારો કરી ₹8,000 સહાય આપવામાં આવશે. PhD જેવા ઉચ્ચ અભ્યાસ કરનારા અનુસૂચિત જાતિ અને વિકસતી જાતિના વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા માટે સહાય ₹30,000 આપવામાં આવે છે, તેમાં માન્ય નાણામંત્રી દ્વારા 2022-23ના વર્ષ માટેના અંદાજપત્રનું પ્રવચન ચાલે છે અને ઉક્ત પ્રવચન પૂરું થાય ત્યાં સુધી વિરામનો સમય રદ કરવામાં આવે. મૂકેલી દરખાસ્તને મારો ટેકો છે. નાણામંત્રીશ્રીનું પ્રવચન પૂરું થાય ત્યાં સુધી વિરામનો સમય રદ કરી
અને સમય લંબાવવામાં આવે છે. વિનંતી છે. માન્ય વિરોધ પક્ષને હું વિનંતી કરું છું. શૈલેષભાઈ, ચાવડા સાહેબે ઉભા થઈને કહી દીધું છે, અનુમતિ આપી દીધી છે. તમારી દોસ્તી સમજીને માન્ય અધ્યક્ષ શ્રી, PhD જેવા ઉચ્ચ અભ્યાસ કરનારા અનુસૂચિત જાતિ અને વિકસતી જાતિના વિદ્યાર્થીઓને પ્રોત્સાહન કરવા માટે સહાય 30,000 આપવામાં આવે છે, જેમાં 70,000નો માપતર વધારો કરી રૂપિયા 1,00,000ની સહાય આપવામાં આવશે. આદિજાતિ વિકાસ વિભાગ માટે કુલ 2,909 કરોડની જોગવાઈ. ગુજરાતના આદિવાસી બંધુઓ પોતાની આગવી સાંસ્કૃતિક ઓળખ જાળવીને વિકાસની યાત્રામાં જોડાઈ રાજ્યની પ્રગતિમાં પોતાનો ફાળો આપી રહ્યા છે. રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી માનનીય નરેન્દ્રભાઈએ આદિજાતિ વિસ્તારના સર્વાંગી વિકાસ માટે વનબંધુ યોજના, કલ્યાણ યોજના શરૂ કરેલ હતી. આ કલ્યાણ કાર્યક્રમને આગળ ધપાવતા અમારી સરકારે 5 વર્ષ માટે રૂપિયા 1,00,000 કરોડની વનબંધુ કલ્યાણ યોજના 2 શરૂ કરેલ છે. માનનીય અધ્યક્ષ મહોદય, આજના ઇલેક્ટ્રોનિક યુગમાં 108 એમ્બ્યુલન્સ સેવા, સરકારી યોજનાના લાભો, ઓનલાઈન બેન્કિંગ સેવા, નોકરી કોન્ટ્રાક્ટ માટે ઓનલાઈન અરજી, ઓનલાઈન શિક્ષણ, ઈ કોમર્સ જેવી તમામ સેવાઓ માટે મોબાઈલ નેટવર્ક મુખ્ય માળખાકીય સુવિધા તરીકે ઉપસી આવેલ છે. આદિજાતિ વિસ્તારમાં મોબાઈલ નેટવર્કની સુવિધા સહેલાઈથી મળી રહે તે માટે 500 નવા મોબાઈલ ટાવર આવતા 2 વર્ષમાં ઊભા કરવામાં આવશે, જે માટે જોગવાઈ રૂપિયા 100 કરોડ. નિવાસી શાળાઓના માધ્યમથી ગુણવત્તાસભર શિક્ષણ આપવાના હેતુથી આદિજાતિ વિસ્તારોમાં સામાજિક ભાગીદારીથી 25 બિરસા મુંડા જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સિલન્સ શરૂ કરવામાં આવશે, જેમાં અનુસૂચિત જનજાતિના 50,000 વિદ્યાર્થીઓને પ્રાથમિક, માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ આપવામાં આવશે, જે માટે જોગવાઈ રૂપિયા 45 કરોડ. અનુસૂચિત જનજાતિના ગ્રાન્ટી નેટ છાત્રાલય, આશ્રમ શાળાઓ રહેવા માટે અંદાજે 1,43,000 વિદ્યાર્થીઓને નિભાવ ભથ્થા પેટે હાલ માસિક રકમ 1,500 આપવામાં આવે છે, જેમાં 660નો વધારો કરી માસિક 2,160 આપવામાં આવશે, જે માટે જોગવાઈ રૂપિયા 503 કરોડ. પ્રાથમિક શાળામાં ભણતા અનુસૂચિત જાતિના અંદાજે 13,00,000 વિદ્યાર્થીઓને હાલ 600 ગણવેશ સહાય આપવામાં આવે છે, જેમાં રૂપિયા 300નો વધારો કરી 900 ગણવેશ સહાય આપવામાં આવશે. આ યોજના માટે જોગવાઈ રૂપિયા 81 કરોડ. આદિજાતિ વિસ્તારમાં નાના ખેતરો હોવાથી ખેતીમાં પાવર ટિલર્સના ઉપયોગને પ્રોત્સાહન આપવા ખેડૂતોને સહાય માટે નવી યોજના હેઠળ રૂપિયા 38 કરોડ. આદિજાતિ ક્ષેત્રોમાં રોજગારીની તકોનું સર્જન કરવા તેમજ ઉદ્યોગ સાહસિકોને વેગ આપવા 8 નવા MSME GIDC એસ્ટેટની રચના કરવામાં આવશે, આ માટે જોગવાઈ રૂપિયા 40 કરોડ. આદિવાસી વિસ્તારમાં સહકારી ક્ષેત્રે આવેલ ખાંડ મિલોને પુનઃ કાર્યવિત કરવા માટે શેરમૂડી માટે લોન સહાય પેટે 40 કરોડ. બિરસા મુંડા આદિજાતિ યુનિવર્સિટીના સંચાલન, શૈક્ષણિક પ્રવૃત્તિઓ અને સંશોધન માટે જોગવાઈ રૂપિયા 17 કરોડ. માન્ય અધ્યક્ષ શ્રી, પંચાયત ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગ માટે કુલ 9,048 કરોડની જોગવાઈ. ગ્રામ્ય કક્ષાએ વધુ સારી કનેક્ટિવિટી ઉપલબ્ધ કરાવી, 108 એમ્બ્યુલન્સ સેવા ડિજિટલ પોર્ટલ માધ્યમથી ઉપલબ્ધ કરાવેલ, સરકારી યોજનાના લાભો, ઓનલાઈન બેન્કિંગ સેવા, ઓનલાઈન શિક્ષણ જેવી તમામ સેવાઓ ગામ લોકોને હાથ વગી ઉપલબ્ધ કરાવવા
ફ્રી વાઈફાઈ સુવિધા પૂરી પાડવામાં આવશે. 15માં નાણાં પંચ હેઠળ પંચાયતોને માળખાકીય સગવડો માટે 15,650 કરોડ મળનાર છે. તે પૈકી આગામી વર્ષ માટે 2,446 કરોડની જોગવાઈ. અધ્યક્ષ મહોદયા, ગ્રામ પંચાયતમાં માળખાગત સુવિધાઓ વિકાસ કરી ગામોનું જીવનધોરણ ઊંચું લાવવા, જાહેર ગ્રંથાલયો બનાવવા, ગામ લોકોના સ્વાસ્થ્યમાં સુધારા માટે કસરત સાધનો પૂરા પાડવા, સ્મૃતિ સ્મારકોનું રિપેરિંગ કરવા, ગામનું ગેઝેટિયર બનાવવા, ગ્રામ પંચાયત કચેરી પર સોલાર રૂફટોપ લગાવવા જેવી બાબતોના સમાવેશ કરતી મુખ્યમંત્રી ગામ અસ્મિતા યોજના શરૂ કરવામાં આવશે. ઈ ગ્રામ સેન્ટરની સગવડોને વધારે સઘન અને સુદૃઢ બનાવવા 200 જેટલી સેવાઓ પૂરી પાડવા જોગવાઈ ₹35 કરોડ. રાજ્યના બધા ગામોમાં તબક્કાવાર વિનામૂલ્યે વાઈફાઈ સુવિધા યોજનાના પ્રથમ તબક્કામાં અંદાજે 4,000 ગામોને વિનામૂલ્યે વાઈફાઈની સગવડ પૂરી પાડવામાં આવશે. જોગવાઈ ₹71 કરોડ. 8 શહેરી વિકાસ મંડળોના વિસ્તારમાં આવેલ ગ્રામ પંચાયતોમાં ઘન કચરા નિકાલની વ્યવસ્થા ઊભી કરવા માટે ₹75 કરોડ. માનનીય અધ્યક્ષશ્રી, ગ્રામ વિકાસ વિભાગ ગ્રામીણ વિસ્તારમાં લોકોના જીવનધોરણમાં સુધારો કરવા, રોજગારી, કૌશલ્ય વિકાસ અને માળખાકીય સુવિધાઓ માટે અનેક યોજનાઓ અમલમાં છે. 2024 સુધીમાં સૌને આવાસના ઉદ્દેશને પરિપૂર્ણ કરવા પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ હેઠળ આવતા 2 વર્ષમાં 4 લાખ નવા આવાસો બનાવવાના ભગીરથ પ્રયાસો સરકારે આદર્યા છે અને આ યોજના માટે જોગવાઈ ₹933 કરોડ. મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર યોજના અંતર્ગત જોગવાઈ ₹900 કરોડ. શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ માટે કુલ 14,270 કરોડની જોગવાઈ, 97 કરોડની જોગવાઈ. નગરપાલિકા તેમજ શહેરી સત્તા મંડળોમાં પાયાની માળખાકીય સુવિધાઓ માટે અમલમાં મૂકેલ સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનાને વર્ષ 2024 સુધી લંબાવવામાં આવેલ છે. કેન્દ્ર સરકારના સ્વચ્છ સર્વેક્ષણ 2021માં દેશના ટોપ 10 સ્વચ્છ શહેરોની યાદીમાં ગુજરાતના 3 શહેરો સુરત, વડોદરા અને અમદાવાદ અનુક્રમે 2, 8 અને 10 ક્રમે આવેલ છે. ગાંધીનગર દેશનું સૌથી સ્વચ્છ પાટનગર બન્યું છે. સ્વર્ણમ જયંતિ મુખ્યમંત્રી શહેરી યોજના હેઠળ રાજ્યની મહાનગરપાલિકાઓ, નગરપાલિકાઓ અને શહેરી વિકાસ મંડળો માટે જોગવાઈ ₹5,203 કરોડ. ઓક્ટ્રોય નાબૂદી વળતરમાં આગામી વર્ષોમાં 10% વધારો કરવામાં આવશે. આ અંતર્ગત જોગવાઈ ₹3,041 કરોડ. માનનીય મુખ્યમંત્રીશ્રીને વારંવાર દરેક પાલિકાઓ તરફથી રજૂઆત કરવામાં આવતી હતી, એનો સુંદર પડઘો માનનીય મુખ્યમંત્રીશ્રીએ આપ્યો છે, એમને ખાસ અભિનંદન આપું છું. આઝાદીના અમૃત મહોત્સવના ભાગરૂપે વિવિધ નગરપાલિકાઓ 75 ઓપન જીમ ગાર્ડન બનાવવા માટે જોગવાઈ ₹5 કરોડ. શહેરી વિસ્તારને રેલવે ફાટક મુક્ત બનાવવાના અભિયાન અંતર્ગત ઓવરબ્રિજ બનાવવા માટે જોગવાઈ ₹271 કરોડ. નગરપાલિકાઓ દ્વારા સ્ટ્રીટ લાઇટ, વોટરવર્ક, સ્વેઝ પાર્ક વગેરે માટે 150 મેગાવોટ બિનપરાગત સ્ત્રોતોથી મેળવી ઉર્જા ક્ષેત્રે નગરપાલિકાઓ આત્મનિર્ભર બનાવવા માટે 600 કરોડના ખર્ચે ગ્રુપ કેપ્ટિવ સોલાર અને વિન્ડ એનર્જી પાર્ક સ્થાપવામાં આવશે, જે યોજના માટે જોગવાઈ ₹60 કરોડ. વર્લ્ડ બેંક સહાયિત ગુજરાત રિઝિલિયન્ટ સિટી ડેવલપમેન્ટ પ્રોગ્રામ હેઠળ અમદાવાદ મહાનગરપાલિકાના 3,000 કરોડના માળખાકીય સુવિધાઓ અંગેના પ્રોજેક્ટને મંજૂરી. સુરતમાં તાપી નદીના કાંઠાના ડેવલપમેન્ટ માટે વર્લ્ડ બેંક સહાયિત 1991 કરોડના પ્રોજેક્ટને મંજૂરી.
ખોવડા વિસ્તારમાં માળખાગત સુવિધાઓ માટે એશિયન ડેવલપમેન્ટ બેંક સહાયિત રૂપિયા 1900 કરોડના પ્રોજેક્ટને મંજૂરી. રાજ્યની અવર્ગની 22 નગરપાલિકાઓમાં નાગરિકોને આપવામાં આવતી જુદી જુદી સેવાઓ તાત્કાલિક મળી શકે તે માટે સિવિક સેન્ટર ઊભા કરવા માટે જોગવાઈ ₹12 કરોડ. શહેરમાં રખડતા તેમજ નિરાધાર ડ્રોનના નિભાવ માટે વ્યવસ્થા કરવા માટે જોગવાઈ ₹50 કરોડ. ધાર્મિક સ્થળોની સેવાપૂંજા કરનાર વ્યક્તિના ધાર્મિક પરિસરમાં આવેલ રહેઠાણના મકાનને મિલકત વેરામાંથી મુક્તિ આપવામાં આવી છે. ગિફ્ટ સિટી ભારતનું પ્રથમ અને એકમાત્ર આંતરરાષ્ટ્રીય નાણાકીય સેવાનું કેન્દ્ર છે. હવે જ્યારે બધી રેગ્યુલેટરી સત્તાઓ ધરાવતી IFSC ઓથોરિટી કાર્યરત થયેલ છે, ભારત અને વિદેશની નામાંકિત બેંકો, ઇન્સ્યોરન્સ કંપનીઓ આંતરરાષ્ટ્રીય એક્સચેન્જ સાથે જોડાયેલ ઇન્ટરમિડિયેટરી તથા કાર્યરત છે. એરક્રાફ્ટ લીઝિંગ એન્ડ ફાઇનાન્સિંગ, ગ્લોબલ ઇનહાઉસ સેન્ટર્સ, શિપ લીઝિંગ ફાઇનાન્સિંગ જેવી સેવાઓને મંજૂરી મળતા ભારત સરકારે ગિફ્ટ સિટીને બુલિયન એક્સચેન્જ તરીકે પણ માન્યતા આપેલ છે. આ તબક્કે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈનો આપણે ખાસ આભાર માનવો જોઈએ કે ગિફ્ટ સિટી એમનું બ્રેન ચાઇલ્ડ છે અને એમના થકી સમગ્ર ભારતમાં ગિફ્ટ સિટીને એક આગવું સ્થાન મળ્યું છે. ગિફ્ટ સિટીમાં નાણાકીય વ્યવસ્થાપન, ફિનટેક, વિજ્ઞાન, ટેકનોલોજી, એન્જિનિયરિંગ, ગણિત અભ્યાસક્રમો ઓફર કરતી વિદેશી યુનિવર્સિટીઓને માન્યતા આપવાનો નિર્ણય કેન્દ્ર સરકારે જાહેર કરેલ છે. ગિફ્ટ સિટીમાં આંતરરાષ્ટ્રીય આર્બિટ્રેશન સેન્ટરની સ્થાપના કરવામાં આવશે. ગિફ્ટ સિટી ઝડપથી આંતરરાષ્ટ્રીય કક્ષાના નાણાકીય કેન્દ્ર તરીકે ઉપસી રહેલ છે. ઉદ્યોગ અને ખાણ વિભાગ માટે કુલ 7030 કરોડની જોગવાઈ. ગુજરાતીઓ પોતાની ઉદ્યમશીલતા પરિશ્રમથી સમગ્ર વિશ્વમાં આગવું ઓળખ ઊભી કરેલ છે. આજે આપણું રાજ્ય દેશના ગ્રોથ એન્જિન તરીકે ઓળખાય છે. રાજ્ય દેશમાં ઔદ્યોગિક ઉત્પાદન, ફેક્ટરીઓની સંખ્યા અને નિકાસના ક્ષેત્રે મોખરાનું સ્થાન મેળવેલ છે. વાસી બોશી જિલ્લા નવસારી ખાતે કેન્દ્ર સરકારના PM મિત્રા યોજના હેઠળ રોજગારીની વિપુલ અવસરો ઊભા કરવા અદ્યતન સુવિધા ધરાવતા ટેક્સટાઇલ પાર્કની સ્થાપના કરવાનું આયોજન. નિકાસની નવી તકો સાથે રોજગારીના વિપુલ અવસરોનું નિર્માણ કરવા મોરબી ખાતે ₹400 કરોડના ખર્ચે વૈશ્વિક સુવિધા ધરાવતું ઇન્ટરનેશનલ સિરામિક પાર્કનું આયોજન. ઔદ્યોગિક ટ્રીટેડ પાણીના નિકાલ માટે સરીગામ, વાપી, સુરત અને અંકલેશ્વરમાં ડીપ સી પાઇપલાઇન નાખવામાં આવશે, જેના માટે જોગવાઈ ₹480 કરોડ. ભારતના પ્રથમ ગ્રીનફિલ્ડ સ્માર્ટ સિટી ધોલેરામાં વધુ મૂડીરોકાણ આકર્ષી રોજગારીની તકો સર્જવા તેમજ રોકાણકારોને પ્રોત્સાહન આપવા ધોલેરા ઇન્ડસ્ટ્રીયલ ઇન્વેસ્ટમેન્ટ પ્રમોશન સ્કીમ હેઠળ જોગવાઈ ₹40 કરોડ. ભારત સરકાર દ્વારા જાહેર કરેલ નેશનલ હાઇડ્રોજન મિશન અને વિવિધ પ્રોડક્શન લિંક ઇન્સેન્ટિવ સ્કીમોને સુસંગત રહીને પસંદ કરેલા સેક્ટરોમાં મોટા પ્રમાણમાં રોજગારી ઊભી કરવા તેમજ મૂડીરોકાણને આકર્ષવા નવી ઔદ્યોગિક પ્રોત્સાહન યોજના તથા તે અંગેના સંશોધન અને વિકાસ અર્થે ગ્રીન ઇનોવેશન ફંડ માટે મૂડી જોગવાઈ ₹50 કરોડ. રાજ્યમાં 5 સ્થળોએ એગ્રો ફૂડ પાર્કની રચના કરવાનું આયોજન. મત્સ્ય ઉદ્યોગને પ્રોત્સાહન આપી નિકાસને વેગ આપવા 5 સી ફૂડ પાર્કની સ્થાપનાનું આયોજન. પ્રવાસન, યાત્રાધામ અને નાગરિક ઉડ્ડયન. પ્રવાસન ઉદ્યોગ થકી રોજગારીની વિપુલ તકો ઊભી થતી હોય પ્રવાસન વિકાસ માટે જોગવાઈ ₹465 કરોડ. ઐતિહાસિક બુદ્ધ ધર્મના વૈશ્વિક કેન્દ્ર સમા વડનગર ખાતે પ્રેરણાશાળામાં તાલીમ કેન્દ્ર અને સુવિધાઓ માટે ₹50 કરોડનું આયોજન. સુરતના ભીમરોડને ઐતિહાસિક પર્યટન સ્થળ તરીકે વિકસાવવા તેમજ ગાંધી સ્મારકના વિકાસ માટે ₹10 કરોડનું આયોજન.
સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર, માન્ય વડાપ્રધાનશ્રીની દીર્ઘદ્રષ્ટિભરી પરિકલ્પના મુજબ સ્ટેચ્યુ ઓફ યુનિટી તથા તેની આજુબાજુના પ્રવાસન આકર્ષણોનો વિકાસ સાથે આ સમગ્ર વિસ્તારની કાયાપલટ થઈ છે, જેનો મહત્તમ લાભ સ્થાનિક લોકોને મળી રહ્યો છે. એક ભારત શ્રેષ્ઠ ભારતની ભાવનાને ચરિતાર્થ કરતા આ પ્રવાસન સ્થળને ટૂંક સમયમાં જ પ્રવાસીઓના અભૂતપૂર્વ પ્રતિસાદ સાંપડ્યો છે. અત્યાર સુધીમાં 78 લાખ કરતાં વધારે પ્રવાસીઓએ એકતાનગરની મુલાકાત લીધી છે, જેનાથી હજારો લોકોને પ્રત્યક્ષ અથવા અપ્રત્યક્ષ રીતે રોજગારીનો અવસર પ્રાપ્ત થયેલ છે. એકતાનગર પર્યાવરણની જાળવણી તેમજ સંવર્ધન સાથે વિકાસનું સમન્વયનું પ્રતીક બન્યું છે. એકતાનગરના વિકાસની વિવિધ કામગીરીઓ માટે જોગવાઈ ₹652 કરોડ. નાગરિક ઉડ્ડયન, સી પ્લેન સેવાઓ માટે વોટર એરોડ્રોમ અને આનુષંગિક સગવડો માટે વિકસાવવા તેમજ દ્વારકા ખાતે નવું એરપોર્ટ વિકસાવવા ₹19 કરોડ. યાત્રાધામ, સ્ટેચ્યુ ઓફ યુનિટીથી સાપુતારા રૂટમાં આદિજાતિ વિસ્તારના ધાર્મિક સ્થળોની સર્કિટમાં સુવિધાઓ વિકસાવવા પાછળ જોગવાઈ ₹4 કરોડ. અનુસૂચિત જનજાતિ માટે, સમાજ માટે મા સબરીની સ્મૃતિમાં શ્રી રામ જન્મભૂમિ સબરી સ્મૃતિ યાત્રા માટે જોગવાઈ ₹1 કરોડ. વિજ્ઞાન અને પ્રાયોગિકી વિભાગ, આ વિભાગ માટે ₹670 કરોડની જોગવાઈ. રાજ્યમાં ડિજિટલ સેવાઓના વ્યાપ માટે આંતરમાળખાકીય સેવાઓ તેમજ રોજગારીની તકોનું સર્જન કરવા આઈટી ક્ષેત્રને પ્રોત્સાહન આપવા સરકાર કાર્યરત છે. અમારી સરકારે ભારત નેટ પ્રોજેક્ટ દ્વારા ઇન્ટરનેટ ગામોગામ પહોંચાડ્યું છે. આઈટી અને બીટી પોલિસી અંતર્ગત લાયકાત ધરાવતા એકમો વ્યક્તિઓને સહાય આપવા માટે જોગવાઈ ₹111 કરોડ. ભાવનગર ભારત નેટ પ્રોજેક્ટ દ્વારા રાજ્યની 14,000થી વધુ ગ્રામ પંચાયતોને ઓપ્ટિકલ ફાઇબર નેટવર્ક દ્વારા ઇન્ટરનેટથી જોડાણ કરી ગુજરાત દેશમાં સર્વપ્રથમ સિદ્ધિ હાંસલ કરનાર રાજ્ય બન્યું છે. આ હાઈસ્પીડ ઇન્ટરનેટ કનેક્ટિવિટીથી ગામમાં આવેલી શાળાઓ, આંગણવાડી, સ્વાસ્થ્ય કેન્દ્ર, પોલીસ સ્ટેશન, બીજી સરકારી અને સહકારી સંસ્થાઓને પણ જોડાણ આપવા માટે જોગવાઈ ₹73 કરોડ. માનનીય અધ્યક્ષ મહોદય, શ્રમ કૌશલ્ય વિકાસ રોજગાર વિભાગ માટે કુલ 1837 કરોડની જોગવાઈ. યુવાધન પોતાની સાથે રાજ્યના વિકાસમાં સહભાગી બને તેવા અભિગમથી અમારી સરકારે કૌશલ્ય વિકાસને પ્રાધાન્ય આપી આગામી વર્ષમાં 5 લાખ યુવાનોને કૌશલ્યબદ્ધ કરવાનો નિર્ણય કર્યો છે, જે લક્ષ્યાંક ગત વર્ષ કરતાં બમણો છે. માનનીય અધ્યક્ષ મહોદયા, યુવાનોનું ઉદ્યોગ તેમજ બીજા ક્ષેત્રોની જરૂરિયાત મુજબનું કૌશલ્યવર્ધન થાય તે માટે 51 નવા ભવિષ્યલક્ષી કોર્સ દ્વારા 50,000 તાલીમાર્થીઓને તાલીમ આપવાનો નિર્ણય કરેલ છે. હાલના 50 અને નવા 51 કોર્સ મળી 101 કોર્સ મારફત તાલીમ આપવા માટે જોગવાઈ ₹521 કરોડ. આ જે નવા કોર્સ છે એ વોકેશનલ કોર્સ હશે અને ટૂંકા કોર્સમાંથી રોજગારીનું સીધું સર્જન થશે. મુખ્યમંત્રી એપ્રેન્ટિસ યોજના અંતર્ગત 1 લાખ જેટલા યુવાનોને તાલીમબદ્ધ કરવા માટે જોગવાઈ ₹52 કરોડ. કૌશલ્યા ધી સ્કિલ યુનિવર્સિટીના બાંધકામ તથા આનુષંગિક સગવડો માટે જોગવાઈ ₹43 કરોડ. ડ્રોન સ્કિલ ઇન્સ્ટિટ્યૂટની સ્થાપના કરવા માટે જોગવાઈ ₹20 કરોડ. શ્રમિક અન્નપૂર્ણા અંતર્ગત ભોજનનો દર ₹10 થી ઘટાડીને ₹5 કરવાનો અને ગુજરાતના તમામ જિલ્લાઓમાં આ યોજનાનો સમાવેશ કરવાનો નિર્ણય સરકારે કરેલ છે. આ યોજના માટે જોગવાઈ ₹34 કરોડ. ધન્વંતરી રથ દ્વારા શ્રમિકોની આરોગ્ય સારવાર માટે નવા 100 રથ માટે જોગવાઈ ₹40 કરોડ. માર્ગ મકાન વિભાગ માટે કુલ 12024 કરોડની જોગવાઈ.
રાજ્યના આર્થિક અને સામાજિક પ્રગતિ માટે પરિવહન સુયોજિત અને સુદૃઢ વ્યવસ્થા અનિવાર્ય છે. છેલ્લા બે દશકામાં રાજ્ય ધોરીમાર્ગો તેમજ ગ્રામ્ય રસ્તાઓમાં વિસ્તૃતીકરણ અને સુદૃઢીકરણ માટે થયેલા કામોના પરિણામે રાજ્યમાં આજે આંતરરાષ્ટ્રીય સ્થળનું રસ્તાઓનું નેટવર્ક સ્થપાયેલ છે. આ ગતિને વધુ વેગ અંતરિયાળ વિસ્તારોમાં રસ્તાઓના વિકાસ માટે અમારી સરકાર આયોજન કરી રહેલ છે. હાલમાં 23,000 કરોડના જુદા જુદા રસ્તાઓના કામો પ્રગતિ હેઠળ છે. ઉત્તરોત્તર વિકાસને વરેલી અમારી સરકાર દ્વારા આગામી વર્ષમાં અંદાજે 10,000 કરોડના રસ્તાઓના કામો હાથ ધરવાનો નિર્ણય કરેલ છે. પ્રગતિ હેઠળના કામોની વાત કરીએ તો 201 કિલોમીટરના અમદાવાદ વડોદરા રાજકોટ હાઈવેને 3,350 કરોડના ખર્ચે 6 માર્ગીય કરવાની કામગીરી. સરખેજ ગાંધીનગર હાઈવેને 913 કરોડના ખર્ચે 6 માર્ગીય કરવાની કામગીરી પૂર્ણતાના આરે છે. વિશ્વ બેંક સહાયિત યોજના અંતર્ગત મહેસાણા પાનલપુર રાજ્ય ધોરીમાર્ગની ફ્લાયઓવર સહિત 6 માર્ગીયકરણની 570 કરોડની કામગીરી. રેલવે ક્રોસિંગ ઉપર ઓવરબ્રિજ બાંધવા અંગે ડેડિકેટેડ ફ્રેટ કોરિડોર ઉપર આવતા તેમજ અન્ય રેલવે ક્રોસિંગો ઉપર આવતા 4,100 કરોડના ખર્ચે 78 રેલવે ઓવરબ્રિજની કામગીરી. રાજ્યમાં 1 લાખ કરતાં વધારે ટીવીયુ ધરાવતા રેલવે ક્રોસિંગ ઉપર 5,000 કરોડના ખર્ચે 100 ઓવરબ્રિજની કામગીરી. નવા કામો. માનનીય અધ્યક્ષ મહોદયા, દરિયાકાંઠે આવેલ હયાત રસ્તાઓનું અપગ્રેડેશન તેમજ પુલના બાંધકામ સહિત કોસ્ટલ હાઈવે વિકસાવવા 2,440 કરોડનું આયોજન છે, જે પૈકી પ્રથમ તબક્કાની કામગીરી માટે જોગવાઈ 244 કરોડ. આદિજાતિ વિસ્તારમાં ગામમાંથી શાળા તથા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સુધી જવાના પાકા રસ્તા અને પુલો બનાવવા માટે જોગવાઈ 105 કરોડ. સુરત ખાતે બહુમાળી વહીતી ભવનમાં રાજ્ય સરકારની કચેરીઓને કાર્યાન્વિત કરવા ઓફિસ સ્પેસ માટે જોગવાઈ 100 કરોડ. આદિજાતિ વિસ્તારના ગિરિમથક સાપુતારાથી સબરીધામ ઝરવાણી ધોધ થઈને સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગરને જોડતા 10 કિલોમીટર પહોળા 218 કિલોમીટર લંબાઈના રસ્તાને વિકસાવવા માટે 1,670 કરોડનું આયોજન, જે પૈકી આ વર્ષે પ્રથમ તબક્કાની કામગીરી માટે જોગવાઈ 90 કરોડ. ભરૂચ બાયપાસ પર શ્રવણ ચોકડી ઉપર 400 કરોડના ખર્ચે 2 કિલોમીટર લંબાઈનો 6 માર્ગીય એલિવેટેડ કોરિડોર. વઘઈ સાપુતારા રસ્તાની 40 કિલોમીટર લંબાઈને અંદાજિત 200 કરોડના ખર્ચે 4 માર્ગીય કરવાનું આયોજન. ઉમરાટ ખાતે સુરત અને નવસારી જિલ્લાને જોડતા 300 કરોડની કિંમતના નવીન પુલની કામગીરીનું આયોજન. માનનીય અધ્યક્ષ મહોદયા, બંદરો અને વાહન વ્યવહાર વિભાગ માટે કુલ 1,504 કરોડની જોગવાઈ. બંદર આધારિત વિકાસના સિદ્ધાંતને અપનાવી રાજ્ય સરકારે બંદર નીતિ ઘડી નાના મોટા 48 બંદરો તેમજ સંખ્યાબંધ જેટીઓનો વિકાસ કરી દરિયાકાંઠાના વિસ્તારોમાં વિકાસને નવા આયામો સર કરેલ છે. વર્ષ 2020-21માં દેશના કુલ પરિવહનનો 67% જેટલો હિસ્સો ગુજરાતે કર્યો છે, જે પ્રથમ સ્થાને છે. ગુજરાત મેરીટાઈમ બોર્ડ દ્વારા પીપી ધોરણે હજીરા પોર્ટથી ડેડિકેટેડ ફ્રેટ કોરિડોર સુધી રેલવે કનેક્ટિવિટીનો પ્રોજેક્ટ આશરે 1,600 કરોડના ખર્ચે હાથ ધરવામાં આવેલ છે. ભાવનગર અમારા શિક્ષણ મંત્રી જીતુભાઈનું ગામ છે. ભાવનગર જૂના બંદર અને નવા બંદરની કનેક્ટિવિટી માટે ભાવનગર શહેરનો 21.60 કિલોમીટરનો લાંબો રિંગ રોડ 297 કરોડના ખર્ચે વિકસાવવાનું આયોજન છે. ભાવનગર ખાતે પીપી ધોરણે 2,000 કરોડના સીએનજી ટર્મિનલની કામગીરી શરૂ કરવામાં આવશે, જેના થકી મોટા પ્રમાણમાં પ્રત્યક્ષ અને અપ્રત્યક્ષ રોજગારીની તકો ઉપસ્થિત થશે. વાહન વ્યવહાર. વાહનોના ફિટનેસ ટેસ્ટિંગ સુનિશ્ચિત કરવા માટે પીપી ધોરણે આધુનિક અને ઓટોમેટિક વાહન ફિટનેસ સેન્ટરો સ્થાપવામાં આવશે. સ્ક્રેપ પોલિસી અંતર્ગત જૂના વાહનોના નિકાલ કરવા માટેની સગવડો પણ પીપી ધોરણે ઊભી કરવામાં આવશે. ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમ દ્વારા ગ્રીન એનર્જીને પ્રોત્સાહન આપવા 0 પ્રદૂષણ ધરાવતી 50
ઇલેક્ટ્રિક બસો, BS 6 ધોરણની 1000 નવી બસો, પ્રજાના સેવા મૂકવા માટે જોગવાઈ 379 કરોડ. માનનીય અધ્યક્ષશ્રી, ઉર્જા અને પેટ્રોકેમિકલ વિભાગ માટે કુલ 15,568 કરોડની જોગવાઈ. માનનીય અધ્યક્ષ મહોદયા, સામાજિક અને આર્થિક વિકાસ માટે વીજળી એક પાયાની આવશ્યકતા છે. દેશની સરેરાશ માથાદીઠ વીજ વપરાશ આખા ભારત દેશની 1181. ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમ દ્વારા ગ્રીન એનર્જીને પ્રોત્સાહન આપવા 0 પ્રદૂષણ ધરાવતી 50 ઇલેક્ટ્રિક બસો, BS 6 ધોરણની 1000 નવી બસો, પ્રજાના સેવા મૂકવા માટે જોગવાઈ 379 કરોડ. માનનીય અધ્યક્ષશ્રી, ઉર્જા અને પેટ્રોકેમિકલ વિભાગ માટે કુલ 15,568 કરોડની જોગવાઈ. માનનીય અધ્યક્ષ મહોદયા, સામાજિક અને આર્થિક વિકાસ માટે વીજળી એક પાયાની આવશ્યકતા છે. દેશની સરેરાશ માથાદીઠ વીજ વપરાશ આખા ભારત દેશની 1181 યુનિટ છે, એની સામે ગુજરાતની માથાદીઠ વીજ વપરાશ 2143 યુનિટ છે. 1000 યુનિટ વધારે છે ગુજરાતની વપરાશ, જે ગુજરાતના વિકાસને પ્રતિબંધિત કરે છે. રાજ્યમાં અંદાજે 19 લાખ ઘરોને પાઇપ દ્વારા કુદરતી ગેસનું જોડાણ આપવામાં આવેલ છે, જે ટકાવારીની દ્રષ્ટિએ દેશમાં સૌથી વધારે છે. આ સાથે 5,000 જેટલા ઔદ્યોગિક એકમો અને આશરે 14,000 વેપારી એકમોને કુદરતી ગેસના જોડાણ આપવામાં આવેલ છે. કુદરતી ગેસના આયાત, સ્ટોરેજ, વિતરણ તેમજ વપરાશના ક્ષેત્રે રાજ્ય દેશમાં મોખરાનું સ્થાન ધરાવે છે. ખેડૂતોને રાત્રિના બદલે દિવસે ખેતી માટે વીજળી પૂરી પાડવા ઉદ્દેશથી કિસાન કિસાન સૂર્યોદય ખેડૂતોને રાત્રિના બદલે દિવસે ખેતીની વીજળી પૂરી પાડવાના ઉદ્દેશથી કિસાન સૂર્યોદય યોજના અંતર્ગત આંતરમાળખાકીય સગવડોના વિકાસ માટે જોગવાઈ 1400 કરોડ. બાકી રહેતા પેન્ડિંગ તમામ વીજ જોડાણોને આપવાની કામગીરી પૂર્ણ કરવા માટે જોગવાઈ 1046 કરોડ. ગ્રાહકોને સાતત્યપૂર્ણ અને ગુણવત્તાસભર વીજ પુરવઠો પૂરો પાડવાના ઉદ્દેશથી RDSS સ્કીમ અંતર્ગત વીજ વિતરણ અને માળખાકીય સુવિધાઓનું અપગ્રેડેશન કરવા માટે સ્માર્ટ મીટરની યોજના માટે જોગવાઈ 100 કરોડ. વધુ ગુણવત્તાયુક્ત પુરવઠો પૂરો પાડવાના આશયથી રાજ્યમાં 56 નવા સબસ્ટેશનો આદિજાતિ વિસ્તારોમાં અને 33 સાગરકાંઠા વિસ્તારોમાં સ્થાપવામાં આવશે. ક્લાઇમેટ ચેન્જ વિભાગ માટે કુલ 931 કરોડની જોગવાઈ. માનનીય અધ્યક્ષ મહોદયા, તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈની આગેવાનીમાં વર્ષ 2009માં ક્લાઇમેટ ચેન્જ વિભાગ શરૂ થયેલો હતો. ગુજરાત પ્રથમ રાજ્ય બનેલ. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ તાજેતરમાં ગ્લાસ્કો ખાતે યોજાયેલ COP 26 આંતરરાષ્ટ્રીય પરિષદ ખાતે નેટ ઝીરો કાર્બનની દિશામાં લક્ષ્યાંકો જાહેર કરી છે. બિનપરંપરાગત ઉર્જા સ્ત્રોતોથી વિકાસ કરી રાજ્ય 15,000 મેગાવોટની ક્ષમતા સ્થાપેલ છે, જ્યારે 30,000 મેગાવોટના કાર્યો હાલ પ્રગતિ હેઠળ છે. 3 લાખ ઉપરાંત ઘરોમાં સોલાર રૂફટોપ સ્થાપી 1680 મેગાવોટની ક્ષમતા મેળવી રાજ્ય સમગ્ર દેશમાં પ્રથમ સ્થાન મેળવેલ છે. વધુ 1.25 લાખ ઘરોને આ યોજના હેઠળ લાભ આપવા માટે જોગવાઈ 825 કરોડ. વન પર્યાવરણ વિભાગ માટે કુલ 1822 કરોડની જોગવાઈ. પર્યાવરણની સમતુલા જાળવણી, વનોનું રક્ષણ તેમજ સંવર્ધન વિકાસ માટે જરૂરી છે. SEIC માટે ગીર રાષ્ટ્રીય ઉદ્યાન અને અભયારણ્ય વિશ્વમાં પ્રસિદ્ધ છે. વનો અને ઘાસિયા વિસ્તારોના વિકાસ, સંવર્ધન અને સંરક્ષણની કામ માટે જોગવાઈ 480 કરોડ. વન વિસ્તાર સિવાયના વિસ્તારોમાં સામાજિક વનીકરણ માટે જોગવાઈ 325 કરોડ. વન્ય પ્રાણીઓના નિભાવ અને સંરક્ષણ માટે જોગવાઈ 324 કરોડ. માનનીય અધ્યક્ષ મહોદયા, આ સદીના અમૃત મહોત્સવ આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણીના ભાગરૂપે ભારતના રાષ્ટ્રીય વૃક્ષ
અને સેંકડો વર્ષો સુધી જીવંત રહેનાર વડના વૃક્ષોનું 75 સ્થળોએ વાવેતર કરી 75 નમો વન નિર્માણ કરવામાં આવશે. શિવરાજપુર બીચને બ્લુ ફ્લેગ આંતરરાષ્ટ્રીય બીચ તરીકે માન્યતા મળેલ છે. તે જ ધોરણે તિથલ, વલસાડ, માંડવી, કચ્છ, માધવપુર, પોરબંદર અને અહમદપુર માંડવી, ગીર સોમનાથ ખાતે બ્લુ ફ્લેગ બીચના વિકાસ માટે જોગવાઈ રૂપી 8 કરોડ. મહેસૂલ વિભાગ માટે કુલ 4,394 કરોડની જોગવાઈ. મહેસૂલ વિભાગ એવું ખાતું છે કે ફક્ત આવક આપે છે. માન્ય અધ્યક્ષ મહોદય, મહેસૂલી વહીવટમાં સરળીકરણ માટે સરકારે વિવિધ પ્રક્રિયાઓ હાથ ધરી લોકાભિમુખ વહીવટ માટે પગલાં લીધેલ છે. પારદર્શિતા વધારવી એની આરઓઆર તથા આઈ ઓરા પોર્ટલ પર ડિજિટલ સિગ્નેચર અને ક્યુઆર કોડ દ્વારા મહેસૂલી દસ્તાવેજોની અધિકૃત નકલ સરકાર ઉપલબ્ધ કરાવી રહી છે. આ વ્યવસ્થાથી આશરે 8 લાખ કરતાં વધુ ખેડૂતોને 7-12-8 તેમજ હકપત્રકની પ્રમાણિત નકલ ઓનલાઈન પદ્ધતિથી આપવામાં આવેલ છે. ડ્રોન ટેકનોલોજીના ઉપયોગથી ગ્રામ્ય વિસ્તારની મિલકતની માપણી કરી પ્રોપર્ટી કાર્ડ આપવા માટે સ્વામિત્વની યોજના અમલમાં આવી છે. ગૃહ વિભાગ માટે કુલ 8,325 કરોડની જોગવાઈ. માનનીય અધ્યક્ષ મહોદયા, નાગરિકની સુરક્ષા, ભયમુક્ત વાતાવરણનું સર્જન, કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવી એ રાજ્યની ફરજ છે. આ માટે રાજ્યની પોલીસને અત્યાધુનિક શસ્ત્ર સરંજામ અને સાધન સામગ્રીથી સુસજ્જ કરવામાં આવેલ છે. ક્રાઇમ ઇન્વેસ્ટિગેશનમાં વૈજ્ઞાનિક ધપે તપાસ કરવા FSLને નવા શિખર ઉપર પહોંચેલ છે. રાજ્ય પોલીસ તંત્રને વધુ કાર્યક્ષમ બનાવવા માટે છેલ્લા 5 વર્ષમાં જુદા જુદા સંવર્ગોમાં અંદાજે 29,000થી વધુ જગ્યાઓ ઉપર ભરતી કરવામાં આવેલ છે. આ ઉપરાંત વિવિધ સંવર્ગની અંદાજે 12,000 જગ્યાઓ ઉપર ભરતીની પ્રક્રિયા પ્રગતિમાં છે. પોલીસ પેટ્રોલિંગ અને સેવાઓની જાળવણી માટે 2,256 વાહનો ખરીદવા માટેની જોગવાઈ ₹183 કરોડ. જિલ્લા જેલ, સબજેલ અને સ્ટાફ ક્વાર્ટર્સના નિર્માણ માટે જોગવાઈ ₹158 કરોડ. ડ્રીમ સિટી સુરત અને ગિફ્ટ સિટી ખાતે નવા પોલીસ સ્ટેશન સ્થાપવામાં આવશે. બોર્ડર એરિયાની સિક્યુરિટી વ્યવસ્થાને સુદ્રઢ કરવા માટે કચ્છ જિલ્લામાં ઘોરડો, હાજીપાર અને ઘાગોદરા આઉટપોસ્ટને પોલીસ સ્ટેશનમાં અપગ્રેડ કરવામાં આવશે. કાયદા વિભાગ માટે કુલ 1,740 કરોડની જોગવાઈ. સુલભ, ઝડપી અને બિનખર્ચાળ ન્યાય વ્યવસ્થા લોકતંત્રના પાયામાં છે. ન્યાયાલયોની સંખ્યા વધારવા તેમજ ન્યાયાલયમાં વ્યવસ્થાની નવી ટેકનિક સાથે ઝડપ લાવવા માટે સરકાર કટિબદ્ધ છે. નવી કોર્ટોના બિલ્ડિંગના બાંધકામની માટે જોગવાઈ ₹45 કરોડ. વકીલોના કલ્યાણ માટેના વેલફેર ફંડમાં બાર કાઉન્સિલ ઓફ ગુજરાતને સહાય આપવા માટે જોગવાઈ ₹6 કરોડ. રમત ગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ માટે કુલ ₹517 કરોડની જોગવાઈ. રાજ્યના ભવ્ય ઐતિહાસિક અને સાહિત્યિક વારસા તેમજ સંસ્કૃતિની જાળવણી કરવા ખેલકૂદને પ્રોત્સાહન આપવા સરકાર પ્રયત્ન કરી રહી છે. રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે ગુજરાતના ખેલાડીઓ પ્રગતિ કરે તે માટેના પ્રયત્નો ખેલ મહાકુંભ દ્વારા સરકારે કર્યા છે. તાજેતરમાં ટોક્યોમાં જાપાન ખાતે યોજાયેલ ઓલિમ્પિક અને પેરાઓલિમ્પિકમાં ગુજરાતના 6 ખેલાડીઓ ભાગ લીધેલો અને પેરા ટેબલ ટેનિસની રમતમાં સિલ્વર મેડલ મેળવેલ છે, જે આપણા સૌ માટે ગૌરવની વાત છે. વર્ષ 2019માં યોજાયેલ ખેલ મહાકુંભમાં 40 લાખ જેવી વિશાળ સંખ્યામાં બાળકો અને યુવાનોએ 36 જેટલી વિવિધ રમતોમાં ભાગ લીધેલ હતો. ખેલ મહાકુંભ અંતર્ગત આગામી વર્ષ માટેની જોગવાઈ
73 કરોડ, વલસાડ, ગીર સોમનાથ, બોટાદ, દેવભૂમિ દ્વારકા, મોરબી, મહીસાગર, અરવલ્લી, સુરત અને નવસારી ખાતે જિલ્લા કક્ષાના સ્પોર્ટ્સ સંકુલ માટે જોગવાઈ ₹47 કરોડ, માહિતી અને પ્રસારણ વિભાગ માટે કુલ 199 કરોડની જોગવાઈ. રાજ્ય સરકારની કલ્યાણકારી યોજનાઓ, વિકાસલક્ષી નીતિઓ અને કામગીરીની માહિતી જનજન સુધી પહોંચાડી લોકો તેનો મહત્તમ લાભ લે તે માટે વિભાગ કાર્યરત છે. ગુજરાતી ફિલ્મોના પ્રોત્સાહન માટે જોગવાઈ ₹20 કરોડ. અમરેલી, વલસાડ, સુરત ખાતે માહિતી કચેરીના બાંધકામ અને સાધનો માટે જોગવાઈ ₹3 કરોડ. સામાન્ય વહીવટ વિભાગ માટે કુલ જોગવાઈ 2147 કરોડ. માનનીય અધ્યક્ષ મહોદયા, પારદર્શિતા, સંવેદનશીલતા અને લોકાભિમુખ વહીવટ માટે વિકેન્દ્રીકરણ સાથે તકનીકોનો ઉપયોગ કરી બધા કર્મચારીઓ કાર્યક્ષમ અને ઉદાર ઉત્તરદાયિત્વદાયી બનાવવા સરકાર સતત પ્રયત્નશીલ છે. સરકારી ક્ષેત્રે રોજગારીની તકોનું સર્જન કરી યુવા વર્ગને લોકસેવાના સહિયારા પ્રવાસમાં જોડવા છેલ્લા 5 વર્ષમાં 1 લાખથી વધુ નોકરીઓ આપવામાં આવેલ છે. વિકેન્દ્રિત જિલ્લા સેવા આયોજનમાં એટીવીટી અને અન્ય યોજનાઓ હેઠળ સ્થાનિક જરૂરિયાતોના વિકાસ માટે જોગવાઈ ₹1307 કરોડ. માનનીય અધ્યક્ષ મહોદયા, હવે હું વર્ષ 2020-21ની ખરેખર આવક અને ખર્ચની સમીક્ષા હાથ ધરીશ. વર્ષ 2020-21નો હિસાબ. વર્ષ 2020-21 દરમિયાન ચોખ્ખી આવક લેવડના કારણે ₹6,875.70 કરોડની પુરાંત રહેશે તેવી ધારણા સુધારેલા અંદાજમાં હતી. વર્ષ 2020-21માં તેના હિસાબમાં ચોખ્ખી લેવડ દેવડના કારણે 161.99 કરોડની ખાત દર્શાવેલ છે. વર્ષ 2021-22ના સુધારેલા અંદાજ. વર્ષ 21-22ના અંદાજમાં ચોખ્ખી આવક લેવડના કારણે ₹587.88 કરોડની પુરાંત રહેવાની ધારણા હતી. વર્ષના અંતે ચોખ્ખી લેવડ દેવડના કારણે સુધારેલા અંદાજમાં 6,369.75 કરોડની પુરાંત રહેવાની ધારણા છે. વર્ષ 22-23નો અંદાજ. માનનીય અધ્યક્ષ મહોદયા, આ સન્માનનીય ગૃહને હું જણાવવા માગું છું કે અમારી સરકારોએ ઉચ્ચ વિકાસ દર સાથે સમૃદ્ધિના નવા શિખરો સર કરતું અર્થતંત્ર પૂરું પાડ્યું છે. પ્રજાના સર્વાંગી કલ્યાણ તેમજ માળખાકીય સગવડો માટે જરૂરી નાણાકીય ભંડોળ પૂરી પાડી સામાન્ય માનવીની આશા આકાંક્ષાઓને અંદાજપત્રમાં મૂર્તિમંત કરવામાં અમે સફળ થયા છીએ અને તેથી જ રાજ્યની પ્રજાના આશીર્વાદ અમને સતત મળતા રહ્યા છે. રાજ્યના સર્વસમાવેશી વિકાસ માટે ઉપલબ્ધ સંસાધનોનો ઉચિત અને કાર્યક્ષમ ઉપયોગ કરીને કરવાની સરકારની વ્યૂહરચના રહી છે. છેલ્લા 15 વર્ષથી અમારી સરકારોએ રેવન્યુ સરપ્લસ બજેટ આપેલ છે અને આ સમય દરમિયાન કોઈપણ પ્રકારના ઓવરડ્રાફ્ટ લીધા સિવાય તમામ નાણાકીય જવાબદારીઓ સફળ રીતે પૂર્ણ કરી દેશમાં ઉચ્ચ કક્ષાના નાણાકીય વ્યવસ્થાપનનું એક અનેરું ઉદાહરણ પ્રસ્તુત કરેલ છે. સતત મહેસૂલી પુરાંત અંદાજપત્ર આપવાની રાજ્યની આ પરંપરાને જાળવી રાખી હું 2022-23નું અંદાજપત્ર પણ મહેસૂલી પુરાંત અંદાજપત્ર તરીકે રજૂ કરવાની નાણામંત્રી તરીકે નમ્ર પ્રયાસ કરેલ છે. વર્ષ 2022-23ના અંદાજ મુજબ મહેસૂલી હિસાબ પર પુરાંત ₹1,005.86 કરોડ રહેશે. મહેસૂલી હિસાબ સાથે મૂડી હિસાબ અને ચોખ્ખો જાહેર હિસાબ ગણતરીમાં લેતા વર્ષ 2022-23નો અંદાજ 668.09 કરોડની એકંદર પુરાંત દર્શાવે છે. માનનીય અધ્યક્ષ મહોદયા, હવે હું મારા અંદાજપત્રનો ભાગ ખ રજૂ કરીશ. બધાને આપશે ને.
હતું ને. માનનીય અધ્યક્ષ શ્રી, વર્ષ 2022-23ના અંદાજો અનુસાર એકંદર પુરાણ 668.09 કરોડની રહેશે. અંદાજપત્રના ભાગરૂપે હવે હું 2022-23 માટેના કરવેરા અંગેની દરખાસ્ત રજૂ કરું છું. માનનીય અધ્યક્ષ મહોદયા, કોવિડની વૈશ્વિક મહામારીના કારણે છેલ્લા 2 વર્ષમાં રાજ્યના લોકોની આર્થિક પ્રવૃત્તિઓ પર વિપરીત અસર પડેલ છે. આ સંજોગોમાં મંદ પડેલ આર્થિક પ્રવૃત્તિઓમાં વેગવતી બનાવવા સરકારે કરવેરાની રાહતો તેમજ અનસલામતીના પગલાઓની જાહેરાત કરેલ છે. મુખ્ય જાહેરાતોમાં અમારી સરકારે પેટ્રોલ અને ડીઝલના મૂલ્યવર્ધિત વેરામાં અનુક્રમે 6.4% અને 5.3% ઘટાડો કરી વેચાણ કિંમતમાં પ્રતિ લિટર રૂપિયા 7ની રાહત આપેલ છે. પ્રધાનમંત્રી ઉજ્જવળા યોજના હેઠળ LPG કનેક્શન સ્વસહાય જૂથ મંડળની મહિલાઓને લોન માટેના દસ્તાવેજો પર લાગતી સ્ટેમ્પ ડ્યુટીમાંથી મુક્તિ આપેલ છે. કોન્ટ્રાક્ટ કેરેજ બસોને માસિક ધોરણે ભરવાના થતાં મોટર વાહનના વેરામાંથી મુક્તિ આપેલ છે. હોટલ, રેસ્ટોરન્ટ, વોટર પાર્ક, સિનેમાઘરો, મલ્ટીપ્લેક્સ અને જિમ્નેશિયમને વર્ષે 21-22 માટે મિલકત વેરામાંથી મુક્તિ આપેલ છે. હોટેલ, રેસ્ટોરન્ટ, વોટર પાર્ક, સિનેમાઘરો, મલ્ટીપ્લેક્સ અને જિમ્નેશિયમને વર્ષે 21-22 માટે વીજ બિલમાં ફિક્સ ચાર્જ ભરવામાંથી મુક્તિ આપેલ બાબત વગેરેનો સમાવેશ થાય છે. માનનીય અધ્યક્ષ મહોદયા, ગુજરાતની વિકાસ યાત્રામાં સહભાગી ખમીર વધતા ગુજરાતીઓ અનેક પડકારોનો સામનો કરી પ્રગતિ પથ પર ઝડપભેર આગળ વધી રહ્યા છે. માનનીય વડાપ્રધાનશ્રીના આત્મનિર્ભર ભારતની સંકલ્પનાને ચરિતાર્થ કરી આ વિકાસ યાત્રા અવિરત રહે તે માટે આ અંદાજપત્રમાં હયાત વેરાના દરોમાં કોઈપણ જાતનો ફેરફાર નહીં કરવાની અને નવા કોઈ કરવેરા નહીં નાખવાની હું જાહેરાત કરું છું. માનનીય અધ્યક્ષ મહોદયા, આ સન્માનનીય ગૃહને જણાવતા મને હર્ષની લાગણી થાય છે કે સરકારી અને ખાનગી ક્ષેત્રમાં વેતન મેળવતા નિયોજિત મધ્યમ વર્ગને રાહત આપવાનો અમે જાહેર કરીએ છીએ. પ્રોફેશન ટેક્સના કાયદા હેઠળ વ્યવસાયના હયાત માળખામાં 6,000-8,999 તથા 9,000-11,999 સુધીનો માસિક વેતન પગાર ધરાવનાર ઉપરનો અનુક્રમે 80 તથા ₹150 કરોડનો માસિક વ્યવસાય વેરો નાબૂદ કરી હવે ₹12,000 સુધીના માસિક પગાર પર કે વેતન મેળવનાર પગારદારો અને વેતનદારોને વ્યવસાય વેરામાંથી સંપૂર્ણ મુક્તિ આપવાની હું જાહેરાત કરું છું.
આ ઘટાડાથી વ્યવસાય ભરતા મધ્યમ વર્ગના આશરે 15 લાખ કરદાતાઓને 198 કરોડની રાહત મળશે, જેના પરિણામે રાજ્યની સંચિત નિધિ આવકમાં રૂપિયા 108 કરોડનો ઘટાડો થશે. આ સિવાયના વ્યવસાય વિરાની દરોમાં કોઈ ફેરફારની જોગવાઈ નથી. માનનીય અધ્યક્ષ મહોદય, વર્ષ 2022-23ના અંદાજપત્રની આખરી પરિસ્થિતિ મુજબ પુરાંત 668.09 કરોડ, વ્યવસાય વેરામાં સૂચિત રાહત 108 કરોડ, એકંદર અંદાજિત પુરાંત રૂપીસ 560.09 કરોડ. માનનીય અધ્યક્ષ મહોદયા, ગુજરાતના વિકાસને વેગ આપનાર આ સંતુલિત અને સર્વસમાવેશ બજેટ આ સભાગૃહ સમક્ષ રજૂ કરવાનો મેં પ્રયત્ન કરેલ છે. આ બજેટમાં માળખાકીય સગવડો સાથે માનવ વિકાસ સૂચકાંકો તેમજ સામાજિક સુરક્ષા પર ભાર મૂકવામાં આવેલ છે. મહિલાઓ તેમજ બાળકોના આરોગ્ય અને પોષણ પર વધુ ધ્યાન આપી 21મી સદીના સશક્ત ગુજરાતના નિર્માણની સાતત્યપૂર્ણ પ્રક્રિયાને વધુ મજબૂત કરવાનો એક સંનિષ્ઠ પ્રયાસ કરેલ છે. ખેતી અને ખેડૂત કલ્યાણ સાથે આદિજાતિ વિસ્તારો અને સાગરકાંઠા વિસ્તારોના વિકાસ ઉપર ભાર મૂકવામાં આવેલ છે. કૌશલ્ય વિકાસ સાથે રોજગારીને નવી તકોનું સર્જન કરી યુવાધનને રાજ્યની વિકાસ યાત્રામાં જોડવાની અમારી નેમ છે. અમે ગુજરાતના દરેક નાગરિકના કલ્યાણ અને આર્થિક વિકાસ માટે કૃતસંકલ્પ છીએ અને આ સભાગૃહ મારફત હું સમગ્ર ગુજરાતના નિર્માણ અને ઉત્તરોત્તર વિકાસનો સંકલ્પ જાહેર કરું છું. જય જય કરવી ગુજરાત, જય જય કરવી ગુજરાત, જય હિન્દ. સન્માનીય સભાગૃહની વિચારણા અર્થે હું અંદાજપત્ર રજૂ કરું છું. જય હિન્દ.